ગુજરાતમાં હજી પણ દરેક ચૂંટણી જ્ઞાતિના ફેક્ટરના સમીકરણોથી પ્રભાવી રહી છે, ત્યારે આજે આપણે એક એવી વિધાનસભા ચૂંટણીની અને એવી વિધાનસભા બેઠકની વાત કરવાના છીએ જ્યાં હજી પણ જ્ઞાતિના સમીકરણો કામ કરી જાય છે. 1962થી લઈ અને 2012 સુધી આ બેઠકમાં જ્ઞાતિના સમીકરણોથી ચૂંટણી લડાય છે અને જીતાય પણ છે. આજે આપણે વાત કરવાના છીએ ભરૂચ જિલ્લાની અંકલેશ્વર બેઠકની. અંકલેશ્વર એ એશિયાનું સૌથી મોટું ઔદ્યોગિક વસાહત કહેવામાં આવી છે, ત્યારે આ સૌથી મોટા ઔદ્યોગિક વસાહતમાં પ્રાથમિક સુવિધાઓ શું છે, પ્રાથમિક સમસ્યાઓ શું છે, અહીંના નાગરિકોને શું પરેશાની છે, શું તકલીફ છે, આ તમામ વિસ્તારથી આપણે વાત કરવાના છીએ અને સાથે જ આ બેઠકનો ચિતાર પણ જાણીશું અમારા વિશેષ કાર્યક્રમમાં મતનું મહાભારત. જોડાઈ જાઓ મારી સાથે, હું છું સંજીવની ભટ્ટ. અંકલેશ્વર એ એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવે છે, જેથી અહીં ઔદ્યોગિક વિકાસ ખૂબ મહત્વનો બની જાય છે. હાલ દેશના દરેક ખૂણેથી લોકોએ અહીં આવીને રોજગારી મેળવવા માટે વસવાટ કર્યો છે. ટૂંકમાં અંકલેશ્વરને મિની ભારત પણ ગણવામાં આવે છે. શરૂઆતમાં ઓએનજીસીની સ્થાપના અહીં થઈ અને ત્યારબાદથી ઔદ્યોગિક વિકાસ હંમેશા તેજ ગતિથી ચાલતો આવ્યો છે. વર્ષ 2014 પ્રમાણે અહીં કુલ 2,02,545 મતદારો છે, જેમાંથી 1,06,621 પુરુષો અને 95,920 મહિલા મતદારો છે. જ્ઞાતિ સમીકરણોમાં કોળી પટેલ અને આદિવાસી સમાજનું વર્ચસ્વ સ્પષ્ટ દેખાઈ આવે છે. અહીં વર્ષોથી માત્ર કોળી પટેલ ઉમેદવારનો જ વિજય થતો આવ્યો છે. કુલ 12 વખત અહીં વિધાનસભા ચૂંટણી યોજાઈ ચૂકી છે, જેમાં 1990માં પ્રથમ વખત ભાજપનો વિજય થયો અને ત્યારબાદથી ભાજપ જ જીતું આવ્યું છે. છેલ્લી 3 ટર્મથી અહીં ભાજપની ટિકિટ પરથી ઈશ્વરસિંહ પટેલ જીતતા આવ્યા છે. અંકલેશ્વરમાં આ પહેલા પ્રદૂષણનો પ્રશ્ન સૌથી મોટો હતો, પરંતુ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે હાલમાં જ અંકલેશ્વરને ક્રિટિકલ ઝોનમાંથી બહાર કાઢ્યું છે, જેથી અહીંના ઉદ્યોગોને અમુક ન મળતા લાભો પણ હવે મળવા લાગશે. સાથોસાથે અહીં સ્વચ્છતા માટે જીઆઈડીસીનો એવોર્ડ પણ હાલમાં જ આપવામાં આવ્યો છે, પરંતુ સામે સરદાર સરોવર બંધના દરવાજા બંધ કરવામાં આવતા આ સમગ્ર વિસ્તારની જમીનો ધોવાણમાં ગઈ છે. નદીના રૂટ બદલાવાને કારણે લોકોને થોડું ભોગવવું પડ્યું છે. સાથે સાથે હાલમાં જ ઝીંગાકાંડમાં અહીં મોટા મોટા નામો પણ ખુલ્યા હતા, જેથી થોડો રાજકીય ઉહાપોહ પણ જોવા મળ્યો હતો. અહીં અનામત આંદોલનની અસર નહીવત રહેશે. ભરૂચ સાથે અંકલેશ્વર ટ્વીન સિટી તરીકે વિકાસ પામી રહ્યું છે. તો ઝી 24 કલાકની ટીમ આજે આવી પહોંચી છે ભરૂચ જિલ્લાની અંકલેશ્વર બેઠક ઉપર. જી હા, અંકલેશ્વર બેઠકના સમીકરણો જાણવાના છે. વિધાનસભા 2017ની ચૂંટણી બસ હવે નજીક આવી રહી છે, ત્યારે આ જે બેઠક છે મહત્વની એટલા માટે પણ માનવામાં આવી રહી છે કારણ કે સમગ્ર અંકલેશ્વર વિસ્તાર એ ઔદ્યોગિક વિસ્તાર ગણવામાં આવે છે. અને તેમ છતાં જ્યારે અમારી ટીમે અહીંયાની સમસ્યા જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે સૌથી મોટી સમસ્યા રોજગારીની ઉપજી છે. અહીંયા કહેવાય છે કે આટલી મોટી ઔદ્યોગિક વસાહત હોવા છતાં પણ જે અહીંના કામદારો છે તેઓને એટલું પ્રેફરન્સ નથી આપવામાં આવતું અને બહારથી એટલે કે આઉટસ્ટેટથી લોકોને વધારે રોજગારી મળી રહે છે. આ વિષય પર વાતચીત કરીશું અને સાથે જ અહીંના સ્થાનિક મુદ્દાઓ, જે સ્થાનિક સમસ્યાઓ છે તે વિશે પણ વાત કરીશું. ભાજપના કેટલાક આગેવાનો આપણી સાથે જોડાઈ ગયા છે. પરેશભાઈ પટેલ જિલ્લા પંચાયતના સદસ્ય છે, સંદીપભાઈ પટેલ છે કારોબારી ચેરમેન, હિતેન્દ્રસિંહ સોલંકી છે જિલ્લા મંત્રી, ભરતભાઈ પટેલ, સુધીરભાઈ ગુપ્તા, ડોક્ટર નિતેન્દ્રસિંહ, મિનેશ ઝઘડિયાવાલા, ભરતભાઈ, અનિલ વસાવા અને હર્ષદભાઈ, આ તમામ આગેવાનો ભાજપમાંથી છે અને એમની સાથે અન્ય પણ કેટલાક મિત્રો ભાજપના જોડાયા છે. સૌથી પહેલા પરેશભાઈ આપનાથી શરૂઆત કરીએ છીએ. 3 ટર્મથી ભાજપની સરકાર આ બેઠક પર છે, ઈશ્વરભાઈ અહીંયા ચૂંટાઈને આવ્યા છે, મતદાતાઓ તેમના પર ભરોસો કરે છે, એનું કારણ શું અને હવે જે આગામી ચૂંટણી છે તેમાં શા કારણે મતદાતાઓ તમારા પર વિશ્વાસ કરે? જી, અમારા 3 ટર્મથી જે અમારા ઈશ્વરભાઈ અહીંયા જે કાર્યરત કરે છે એ કાર્યથી અહીંયા બધી પ્રજા સંતોષ છે, એટલા માટે કાયમ અમે અહીંયાની જનતા ભારતીય જનતા પાર્ટી અને ઈશ્વરભાઈ સાથે અડીખમ પગે ઊભી રહી છે. અને અહીંયા જે કહેવામાં આવે છે કે ઈશ્વરભાઈ એટલે ભારતીય જનતા પાર્ટી, ને ભારતીય જનતા પાર્ટી એટલે વિકાસનું નામ એ ભારતીય જનતા પાર્ટી છે. અહીંયાનો વિકાસ એટલો બહોળો છે કે વિકાસ જોઈને અહીંયા ગાડીની જનતા, અંકલેશ્વર હાંસોટની જનતા, એ જનતા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી છે. અને આવનારા સમયમાં પણ અમને એમને દેખાડી દઈશું કે અંકલેશ્વર હાંસોટની જનતા ભારતીય જનતા પાર્ટી સાથે છે. ચલો,
ભાજપ વિકાસની વાતો કરી રહ્યું છે, પરંતુ વિકાસ કેટલો થયો છે, વિકાસ થયો છે કે કેમ, કે પછી કાગળ પર જ વિકાસ થયો છે? આ તમામ મુદ્દાઓ પર આપણે કોંગ્રેસ પક્ષનો કેટલાક મત જાણવાનો પ્રયત્ન કરીએ છીએ આપના તરફથી. કોંગ્રેસમાંથી નાઝુભાઈ ફાડવાલા પ્રવક્તા છે, કોંગ્રેસમાંથી મગનભાઈ માસ્તર છે, ભૂપેન્દ્ર જાની છે, રફીકભાઈ ઝઘડિયાવાલા છે, જહાંગીરભાઈ છે, બાબુભાઈ છે, આ તમામ આગેવાનો કોંગ્રેસમાંથી જોડાઈ ગયા છે. નાઝુભાઈ, આપનાથી શરૂઆત કરીએ છીએ. જે રીતે વિકાસની વાતો ભાજપ કરી રહી છે, વિકાસના સૂત્રથી જ ભાજપ હંમેશા કોઈ પણ ચૂંટણી હોય લડવાનો પ્રયત્ન કરતી હોય છે. કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક સક્રિય છે એવું લાગે છે અત્યારે આપને? આજે ગુજરાતની પ્રજાના અંદર એક વાત ચાલ્યું છે કે વિકાસ ગાંડો થયો છે, અને વિકાસ ગાંડો થયો છે એ વાતની ખબર છે. આજે અહીંના સ્થાનિક યુવાનો છે એને રોજગારીનો મોટામાં મોટો પ્રશ્ન છે. બહારથી યુવાનોને નોકરી મળે છે, અહીંયા મોંઘું શિક્ષણ લઈને લોકો આવે છે ત્યારે એમને નોકરી જેવી લેવા માટે ધક્કા ખાવા પડે છે, અને ધક્કા ખાધા પછી એ રોજગાર મેળાના અંદર હજારોની સંખ્યામાં લોકો આવે છે અને એમની મજાક થાય છે, અને મજાક થયા પછી એ વગર નોકરીએ ખાલી હાથે પરત ફરે છે. આ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ છે. આ વિકાસની જો વાતો કરતો હોય તો અંકલેશ્વર શહેર, અંકલેશ્વર તાલુકો, ભરૂચ જિલ્લો, એ ભરૂચ જિલ્લાના પ્રજાના લોકો ખૂબ સારી રીતે જાણે છે કે કોનો અને કેવો વિકાસ થયો છે. બાબુ નાસુભાઈ, એક વાત એ પણ છે કે જો ભાજપે વિકાસ નથી કર્યો તો છેલ્લા 15 વર્ષથી એટલે કે 3 ટર્મથી ઈશ્વરભાઈ પર મતદાતાઓ વિશ્વાસ મૂકે છે, શા કારણે? વિકાસનું નામ લઈને આ લોકો છેલ્લા 3 દિવસ સુધી ચાલે છે અને છેલ્લા તબક્કાના અંદર મતોનું ધ્રુવીકરણ કરી અને એના લાભ લઈને રાજકીય રીતે ફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કરે છે, અને આ 15 વર્ષથી એ લોકો એમાં સફળ પણ થયા છે. આપના તરફ આવીએ છીએ. મતોનું ધ્રુવીકરણની જ્યારે વાત નીકળે, મતદાતાઓનો વિશ્વાસ જીતવો એ ખૂબ જ જરૂરી છે. એવું બને છે કે મતદાતાઓનો વિશ્વાસ જીતવા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ નિષ્ફળ રહી છે? હું એ માનવાને તૈયાર નથી કે મતદાતાને કોંગ્રેસનું ફક્ત એક જ કામ છે કે ઇલેક્શનના સમય દરમિયાન એક કોમ્યુનલ હાર્મોનીમાં બ્રેકઅપ લાવીને મતદાતાનો વિશ્વાસ જીતવાના એ પ્રયત્ન કરે છે. બિહારમાં ગાયથી ચાલુ કર્યું પણ એ હવે ચાલતું નથી અને અહીંયા પણ ચાલવાનું નથી. આપણે ભાજપ પાસે જઈએ છીએ. સંદીપભાઈ, આપના તરફ આવીશું. જે રીતે કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે કે વિકાસની વાતો ફક્ત કાગળ પર હોય છે, જ્યારે તેના અમલીકરણની વાતો હોય છે ત્યારે ભાજપ નિષ્ફળ ગયું છે. બીજી એક વાત, રોજગારીની તકો અહીંયા ઊભી એટલા માટે નથી કરવામાં આવી એવું કહેવું છે કે અહીંયા આઉટસ્ટેટના લોકોને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે, લોકલ લોકોની રોજગારીનું શું? હું અંકલેશ્વર શહેરનું પ્રતિનિધિત્વ કરું છું ત્યારે ચોક્કસપણે કહેવા માંગીશ કે 2005થી જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર નગરપાલિકામાં આવી છે ત્યારથી 1350 જેટલા કામો, 29 કરોડના કામો અત્યાર સુધી થયા છે. બ્યુટિફિકેશનનું હોય કે પછી અહીંયા પ્લાન્ટેશનનું કામ હોય, કોઈ પણ વિકાસનું કામ હોય, ભારતીય જનતા પાર્ટીએ અહીંયા ખૂબ જ સારી રીતે કર્યું છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા 2005થી ભારતીય જનતા પાર્ટી ખૂબ જ લીડ, એટલે કે 25-26. પાણીની સમસ્યા ખૂબ જ મોટી છે, એમનું કહેવું છે કે નર્મદાનું પાણી નથી છોડવામાં આવતું, તેના કારણે કુવાના પાણીનું સ્તર ખૂબ જ નીચું છે. અંકલેશ્વર નગરપાલિકાની વાત કરું તો 90% ઉપર અહીંયા આખું નગરને આવરી લેવાયું છે પાણી અને ડ્રેનેજ દ્વારા. અહીંયા પાણીની કોઈ સમસ્યા નથી, ગમે એટલો ઉનાળો હોય પણ આપણે ખૂબ જ પ્રમાણમાં પાણી નગરમાં આપીએ છીએ અમે નગરપાલિકા દ્વારા. આ જે મતદાતાઓ છે કે આ જે નાગરિકો છે તે ગાંડો જે ભરોસો આપની પર રાખી રહ્યા છે તે જ ભરોસો ક્યાંક ને ક્યાંક જીતવામાં હવે ભાજપ નિષ્ફળ જાય છે, કારણ કે પ્રાથમિક સમસ્યાઓ ઘણી બધી છે. ના, કોઈ કોઈ બધા જગ્યાએ વિકાસ છે. અંકલેશ્વરમાં પહેલા 2 રિક્ષા સાથે નહીં જઈ શકતી હતી, આજે 2 ટ્રકો જાય છે એનો વિકાસ છે. બે ટ્રકો સાથે જાય છે પણ એ કઈ દિશામાં જાય છે, 10 કિલોમીટર નું અંતર કાપવામાં કેટલો સમય લાગે છે એ અમે પોતે અનુભવ્યું. વસ્તી વધારો છે એમાં શું છે, જગ્યા નાની છે, આ કઈ મોટી જગ્યા નથી. સ્થાનિક જે સમસ્યાઓ છે તે કઈ કઈ છે આપણે ટૂંકમાં? સ્થાનિક સમસ્યામાં ભ્રષ્ટાચાર સૌથી મોટો. કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર? ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલ છે, બિલ્ડિંગોનું, સોસાયટીનું. આજે એવા હોદ્દા પર બેસીને લોકો ભ્રષ્ટાચાર કર્યો છે. અમુક વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું છે. કયા કયા વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામ ઊભું કરાયું છે? અહીં આગળ ગેરકાયદેસર બાંધકામની અંદર વાત કરીએ, ભરકોતરા વિસ્તાર છે, કોસમણી છે, ગરખોલ છે, આ વિસ્તારની અંદર એનેના જે કેસો છે એ ડુપ્લિકેટ ઓર્ડરો કરીને ભારતીય જનતા પાર્ટીના લોકોના મેળાપી પાણાની અંદર એ એનેના હુકમો ગેરકાયદેસર બિન અધિકૃત રીતે કરાવી અને એને બાંધકામ કરવામાં આવ્યા છે. બીજી વાત એ તમને કરીશ કે નર્મદાની ઉપર જે પ્રોટેક્શન વોલનું કામ છે 2010ની અંદર અમારા સંસદ રાજકીય અમારા માન્ય સોનિયાજીના રાજકીય સલાહકાર અહેમદ પટેલસિંહે 22 કરોડ રૂપિયા પ્રોટેક્શન વોલ માટેની ફાળવણી કરી અને યુપીએ સરકારની અંદર કર્યું હતું. આજ દિન સુધી આજુબાજુના આવેલા ગામડાઓની અંદર ખેડૂતોની પરિસ્થિતિ એટલી દયનીય બની છે કે એ વિસ્તારના ખેડૂતોની લાખો હેક્ટર જમીન એ આજે ધોવાણ નાખે છે પ્રોટેક્શન વોલ એ નર્મદાના કાંઠે, અને એ પ્રોટેક્શન વોલનું કામ આજે પણ ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચારને કારણે આજે
પણ પ્રોડક્શન વાળું કામ આવ્યું છે. બીજું તમને રોજગારીની વાત કરીશ, એશિયાની મોટામાં મોટી. ચલો આ તમામ મુદ્દાઓ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. ઘણા બધા મુદ્દાઓ છે. કોંગ્રેસ કહી રહી છે કે નર્મદા પ્રોટેક્શન વોલ જે છે તેની ફાળવણી યુપીએ સરકારની ગ્રાન્ટમાં થઈ ગઈ છે, યુપીએ સરકારે તેની ગ્રાન્ટ મંજૂર કરી છે, પરંતુ તેમ છતાં હજી એ કામ અધૂરું છે. બીજી તરફ અમુક વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામ પણ ઊભા કરી દેવામાં આવ્યા છે. આ તમામ મુદ્દાઓ સાથે ફરત ફરીએ છીએ, સાથે સ્થાનિક સમસ્યાઓ અને રોજગારીની જે મેઇન પ્રોબ્લેમ છે, મેઇન સમસ્યા છે, તે વિશે પણ વાત કરીશું. રોકાઈએ છીએ અત્યારે એક બ્રેક માટે.